મતી આપજો જય માતાજી ભાઈ પણ ભૂલિયા અગસર મારી બતાવજો હો મારી ગુણ ગાવું તમારા દિવસ મારા દુખિયા એ મારા દુખિયા એ મારા દાદા માય જમા પજમા મરી પાવા મુડી ના ગણી મારી પડેલ પાણી ચાહલ ભાગનો છે હો આ લધુડાના મનની કરી દીધી પણ મને ભાંગલ ખોડ્યું છે ભાંગલ ચાહલ ખોડ્યું છે તને ખબર જોઈ મારી બાવાની દીવી હે બેટા પેલા લધિયા એક દી રોતો તો મને આવું દુઃખ બતાવ્યું તો મારા બાપ માહિતીમાં પૈસાની દીવી બોલ્યો તો તારે રાખવાની લાઈક તારે રાખવાની છે પણ મારી વસ્તી ઓરતો ન કરશો આ વસ્તીની અરજી ઈ જ છે ઘડિયા લધુડો ચાહલ છે પણ બેટા શું બોલે માઇકમાં પૈદવાની દીવીને મારી વસ્તી મારી નાક ટપોરા મારો અને બેટા જો મારી પેઢીનું જો માઇકમાં જવા દઉં અને મારી પેઢીની જો પોણી થવા દઉં તો બોલે માઇકમાં પૈદવાની દીવીને મને ખોજ લાગી જાય હા મળે વસ્તીનો મુઠ્ઠી કણું કોસે હવા રૂપિયાની કુકરી હવા રૂપિયાનું તેલ મને ગરીબ બનાયા
બીસો નહીં મારી વસ્તી મારા લજુડાના કાંડેથી જો વેગરી જાય અને બેટા કદાચ એ આ જગ્યા માથે જો એક કણુકાના જો સહસ્ત્ર કણુકાનો હિસાબ ન આપું ને તેની મને માહિતીમાં વૈદમની દીવીને મને ખોટ લાગી જાય હો ભાઈ પગે લાગીને પાછા પોતપોતાની જગ્યાએ જતા જઈજો દુબળું પાણી મારી દીવી દુબળું પાણી જો પલવાર રેઠું ને મારી વસ્તુની મારી માહિતી જો ઘડી ઘડીની જો ખબર ન લઉં ને મને માહિતીમાં ભાઈ મારી દીવીને મને ખોટ લાગી જાય ધામ બનાવ્યું મગથરાની જગ્યા માટે મને પાવા જેવું ધામ રસાયું છે હો શું મળી હંસે મળે એમને બેઠા હોય ખાલી પગે લાગી દેવાનું કોઈ પણ મારી નાયકમાં હગામાં તો હોવું જાય આલ દુડો એકલ માણાનો મુઠ્ઠી ઘણું કોશ અશોકભાઈ પોતા પાસે હોય કે ન હોય ભાડાના પૈસા ન હોય તો કોક પાસે ઉછીના લઈને મારી નાયકમાં જાય છે અને આ એનો ભાવ જોઈ દેવીના દર્શન કરવા મારી નાયક આવી છે આ સાધુ તીરનો સાધો मला दादा माझ मापी मनी इनसे बड़े भाई भाई અવગણિયા અવગણ હામું નો જોતી આ પેઢીની માયા મેલતી નહીં પેઢીની માયા મેલતી
સરોવર ઓ મારી મોંઘા મુલી તને મનાવું મારા દાદા ગોરમલ ના ધરો ગઈ દીદી બબે બબે આવજો બબે અહીંયા જાજા હમા એમ નથી એવું છે ના સાર નહીં આવે સિરિયલ પગે લાગવાની કઈ મજા આવે થઈ આમાં કોણ પગે લાગી બીજું ખબર ન પડે બોલું હોય તો ખબર તો પડે કોણ પગે લાગવા અમારે દિનેશ ભુવાની પણ પધાર્યા છે અમારે વિરમ ચાવડાની મેરડીમાંના ભુવા આલી બાજુ મઠમાં આવતા રહ્યો ખરી આલી બાજુ આવતા ચાલીમાં આવતા રહ્યો આવો આવો મારી આલી બાજુ આવતા એટલે ભાઈ આ પાછળ ઉભા ને એને બેહાડો ને એને ચાલીમાં હે ને બેહાડો બે માણસ માતાજીના આશરે કોઈ પણ દર્શન કરવા બાવલી દેવી મારા બાપ ગોરમલની દેવી મારા બાપ નાયની દેવી બેટા કદાચ મારા સીધેલા કેડે હાલે મને ગોરમલની દેવીની કીધી કરે મારા બાપ માઈકમાં પદ્મની દેવીની કીધી આ વસ્તી કરે બેટા અને જો કંકુનું ટીલું જો બેટા જો સુગમાં મહેસૂસ થવા દઉં અને મારી કલમને જો ખોટ પડવા દઉં ને તો મને હમી રામજીની દેવીને મને ખોટ લાગી ગયો આમળે પાણીમાં તમારો પર હાથ બોલો દુનિયા કાંઈ દેખો નહીં બધા ખાડા તંદીનો હાલેલો હડકવા હોય આ દેલવાણી આ કુંડની મારી પાસે ખોડિયાર જેવો ધડી બેઠો હોય ભાઈ કોઈ રાવા જાગે કોઈ મેખા જાગે મારી વસ્તી માથે કોઈ લાગ્યો લાગ માંડે અને બેટા જો લાગ્યાનો લાગ જો પૂરો પડવા દઉં ને એટલે મને આમાં પણ જેતામની દીવીને મને હકમની મને ખોટ લાગે ભાઈ અહીંયા ભાઈઓના ભુવા છે કલમવાળા છે મારી નાઈતના છે એટલે આમ મિક્સમાં હતો લેતા જજો પાના ભુવા હા
એ પાંજીવલભાઈ ભાગલ ભાગલો ભાગલ ભાગલો મારી પવાની ઓછી મુડી મરબા માધમા અંતરના ઊંડાણની કોક વેદુ પાયે વસાય શીતની વાતું સોરે ન થાય અવસર હો અહીંયામાં દુઃખ તો ઘણું હોય પણ કેવું કે ને દીવી સિવાય મરિનાય દીવી સિવાય યાહુડુ એ બડી વસ્તી માથે નજર તો માય સુલેવા વવળા વસમલા બાપ માયમાં યા પદમાની દીવી રેવા દે બગીચામાં ભેર પડવા દેતી નહીં બગીચામાં ભેરું પડવા દેતી ક્યાં જાવું કેલી માયા દઈ યા હુડા પાળવા બરી પવાની દેવાજી બની વસ્તી પાછા વળી જા આ જગ્યા મથમની માઈકમાં ભજમની દેવીની બોલી છે હો બેટા મારી પેઢીનું ભૂલી રાખો મારી માઈકમાં ભજમની દેવીની કીધી કરો બેટા અને જો આ બચતની જગ્યા માથે જો પાવો રહ્યો જો હુનો પડવા દઉં અને મારા માઈકમાં ભજમનું જો ધર્મ જો જુગમાઈ ખૂટવા દઉં અને મારી નાઈટ આવી છે ને બેટા મારી નાઈટ ને તો મોતીને નો વધાવી લઉં આમળે લધુડો ચાહલ છે તને ખબર છે હો આ લધુડો ચાહલ છે ભાગલ છે મારા બાપ માઈકમાં પંચમલી દીવી સો ઘડી જુ કાંડે થી વેગરી જાતી નહીં સો ઘડી જુ કાંડે થી વેગરી જાતી લે તારી કીધી કઈ દી છે એક દી રોતો તો આઈ તારી બોલી મને મારી નાચ ના ધોઈલા મને માજ માં પજમાની દી જહો એલા આઈ વાસે જાવું તો હદાઈ ને છે પણ વધેની વાતું હોય નો અહીંયા ભાઈઓ નો હોય હદુ એક મહિનો લગી એકલો પડ્યો હોય પણ મારા બાપ માઈકમાં પજમાની દીકરીને વાત ન હોય આવી જલ્દી તમામ બધી વસ્તી આપણે
હંગાતણું છે હંગાતણું મારી ના એ હંગાતણ છે હંગાતણ મારી ના રાયધન ભુવાની સાથે આવતા જ વાંધો થોડા થોડા વાંધો તન તન આલસી વાંધો પછી બહુ 500 નહીં જાજુ આત્મા એવા છે ને પોતા હાટું નહીં કોક હાટું દેવી પાસે રોતા હોય પોતાના દુખે તો હવ રોવે પણ વસ્તીની માલિકા હગાની માલિકા કોક એવું દુઃખ પડ્યું હોય ને કોકના દુઃખ હાટું થાય મારા બાપ જીવરાજની દેવી પાસે મારા બાપ જીવરાજની દેવી પાસે આ ઝાડવું રોતું અરે પણ રેવા દે સો ઘડી જુ માયા બિનતી અરે એ ઇન્ડિયા જગ્યા માથે મારો બાપ જીવરાજ પડ્યો તો જેથી આશરો મારા બાપ માઇતમાં પદ્મની દેવીએ દીધો આ ઈ હંગાતણ પણ બેટા જીવરાજની દેવી સૌ શેરાજની દેવી સૌ અને મારી વસ્તીની આંખમાં આહુડું આવે અને બેટા જો આહુડું ધરતી માથે જો પડવા દઉં ને તો મને જીવરાજની દેવીને મને ખોટ લાગી જાય હો વસ્તી રાહ જો બેઠી છે હો મારા બાપ જીવરાજની દેવી ઓસિયારા રાખતી ને ઓસિયારા રાખતી ને જો મારી વસ્તીને નબળો નિહાકો નાખવા દઉં અને મારી વસ્તી કેટલા કંસ્તરથી હાથ કરે અને બેટા જો હામો હોકારો ન દઉં અને એક ફેરે બોલાવીને તો બત્રી ખાનાનો તો જવાબ ન દઉં ને આમળે મારી નાઈટ નો વિહામો થઈને બેઠી છો થોડા કામ આવતા રહ્યો ભુવા વચ્ચે આવતા રહ્યો બા જેમ જમણું તમે લુવાલ ખન ખન જરે યગા
રમણું અરે જાણવા તો વિયાઈ ગયા હો મારા બાપ જીવરાજ જેવા કોણ હતું સમય એવો હતો નહીં માં નહીં બાપ નહીં કાકા નહીં કુટુંબ અમે કઈશીને વનમાં એકલ જાણવું તો મારો બાપ જીવરાજ હતો પણ આ થોડી મૂડી દુબળી વસ્તી છે હો બોલી છું જીવરાજની દીવી બોલી છું મોહનીની દીવી બોલી છું અને મારી વસ્તી મારી બોલીનો ઓળખી ડાલો મારા બહુડા માથે કોઈ આંગળી સીધે મારી ના મન ઢોરા વાળીને હાથ કરે અને બેટા જો નાગણી બની જો હિસાબ ન કરી લઉં આપણે